जय श्री कृष्ण। श्री वाल्मीकि रामायणમાં બાલકાંડ સર્ગ 45માં ગંગાને પ્રસન્ન કરવા માટેના પ્રયત્નો થાય છે। હવે સગર રાજાનો સ્વર્ગવાસ થતા તેમનો પૌત્ર અંશુમાન અયોધ્યાની નગરી પર બિરાજમાન થયો। તે અતિ ધર્મપ્રિય અને પ્રજાનો વહાલસોયો રાજા થઈ ગયો। પ્રજા તેને ઘણો પ્રેમ આપતી હતી, પોતે પણ પ્રજાને ચાહતો હતો। રાજા થવા છતાં પોતાના કાકાઓ પ્રત્યેની ફરજને તે ભૂલ્યો ન હતો। અંશુમાનનો પુત્ર દિલીપ ઉંમરલાયક થતાં રાજ્યનો કારભાર પુત્રને સોંપીને અંશુમાન હિમાલય પર્વત ઉપર જઈ પવિત્ર ગંગાને પ્રસન્ન કરવા તપ કરવા બેઠો। તેણે 32,000 વર્ષ સુધી તપ કર્યું, પણ ગંગાજી પ્રસન્ન થયા નહીં। અંતે મહાયશસ્વી રાજા આયુષ્ય પૂરું થતાં તપોવનમાં પોતાના શરીરનો ત્યાગ કરી સ્વર્ગવાસી થયા। પોતાના 60,000 કાકાઓનો ઉદ્ધાર કરવામાં અંશુમાન નિષ્ફળ સાબિત થયો। આથી તેનો પુત્ર દિલીપ પોતાના પૂર્વજોને સ્વર્ગ મળે તે બાબતમાં વિચાર કરવા માંડ્યો। ધર્મપ્રેમી દિલીપ રાજાએ અનેક યજ્ઞો કર્યા અને બહુ લાંબા સમય સુધી રાજ્ય કરી ને પ્રજાની સેવા કરી, પણ પિતૃઓને ગંગા નદીના જળથી અભિષેક કરવાનો કોઈ ઉપાય સૂચ્યો નહીં, અને તે પણ યજ્ઞોના પુણ્યને કારણે સ્વર્ગે સીધાવ્યો। દિલીપનું મરણ થતાં તેનો પુત્ર ભગીરથ રાજા થયો। ભગીરથના મનમાં હંમેશા એક વાત ખટક્યા કરતી કે પોતાના પૂર્વજોની અધૂરી રહી ગયેલી આશાને પૂરી કઈ રીતે કરવી, શું કરવાથી ગંગાજી પૃથ્વી પર આવે અને એના જળ પ્રવાહથી પૂર્વજોને અભિષેક કરવાથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય। રાત ને દિવસ ભગીરથ આવો જ વિચાર કર્યા કરતા। ભગીરથને કોઈ પુત્ર ન હતો, આથી રાજપાટ મંત્રીઓના હવાલે કરીને ગંગાજીને પ્રસન્ન કરવા લાગ્યા। ગોકર્ણ નામના તીર્થ સ્થાન પર જઈને ભગીરથે તપ શરૂ કર્યું। કઠિન તપ કરતા 1,000 વર્ષ પૂરા થઈ ગયા। આથી તેની ભરપૂર દ્રઢતા જોઈને બ્રહ્મદેવ તેના પર પ્રસન્ન થઈ ગયા। આથી સઘળા દેવો લઈને ભગીરથ પાસે આવીને પ્રગટ થયા। તેમણે કહ્યું કે હે ભગીરથ, તારા કઠોર થપથી હું પ્રસન્ન થયો છું, તારે જે કાંઈ વરદાન માંગવું હોય તે માંગી લે। ભગીરથે બ્રહ્મદેવને પ્રણામ કરીને કહ્યું કે હે પિતામહ, મારા પ્રપિતામહ રાજા સગરના 60,000 પુત્રો મારા હાથે ગંગાજળ પ્રાપ્ત કરીને મુક્તિ પામે તેવું મને વરદાન આપવા કૃપા કરો, અને બીજું વરદાન એવું આપે કે મારે ત્યાં એક ઉત્તમ પ્રકારની સંતાન પ્રાપ્તિ થાય અને અમારા ઈશ્વાકુ કુળમાં સંતાન વિહોણો કોઈ રાજા રહે નહીં। પિતામહ અતિ પ્રસન્ન થઈને બોલ્યા કે હે ભગીરથ, તને ધન્ય છે, તું ઈશ્વાકુ કુળનો વંશવૃદ્ધિ કરનારો હોય થઈશ, તારા પિતૃઓનો ઉદ્ધાર કરવા ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી પર આવશે। આટલું કહ્યા પછી બ્રહ્મદેવે ગંગા નદીને ભગીરથીનો સંકલ્પ પૂરો કરવાની આજ્ઞા કરી। ગંગા વિપત્તિમાં આવી ગઈ તે પોતાની વિકટ દશા બતાવતા બ્રહ્મદેવને કહેવા લાગી કે હે પિતામહ, હું તમારી આજ્ઞાથી પૃથ્વી પર અવશ્ય જઈશ, પણ મારા પ્રચંડ પ્રવાહને કોઈ ધારણ ન કરે તો હું સ્વર્ગમાંથી સિદ્ધિ રસાતલમાં ચાલી જઈશ અને ભગીરથનું કાર્ય અધૂરું જ રહી જશે, માટે હે દેવ, મારા પ્રવાહને ઝીલવાનો કોઈ ઉપાય આપે અવશ્ય કરવો જોઈએ। આથી પિતામહ ભગીરથને કહેવા લાગ્યા કે હે ભગીરથ, ગંગાનું કહેવું એકદમ સત્ય છે, સ્વર્ગમાંથી ઉતરતી ગંગાનું ધસમસતો પ્રવાહ પૃથ્વી ઉપર પડતા પૃથ્વી હલબલી ઉઠે, અને ગંગાના પ્રવાહને ઝીલવાની શક્તિ એકમાત્ર મહાદેવમાં જ છે, માટે હે વત્સ, તું મહાદેવને પ્રસન્ન કર તો તારું કાર્ય અવશ્ય સફળ થશે। અગર મહાદેવ ગંગાનો પ્રવાહ ઝીલવાને તૈયાર થઈ જાય તો ગંગા પૃથ્વી પર વહેવાને તૈયાર છે, અને ગંગા પૃથ્વી પર વહેવા લાગે તો જ તારા પૂર્વજોનો ઉદ્ધાર થઈ શકે। આ રીતે ભગીરથને વરદાન આપીને પિતામહ દેવો સાથે પોતાના યથાસ્થાને ચાલ્યા ગયા। હવે ભગીરથે મહાદેવને પ્રસન્ન કરવા માટે ફરીથી તપ કરવાનું શરૂ કરી દીધું। તેણે 1 વર્ષ કઠોર તપ કર્યું, આથી મહાદેવ પ્રસન્ન થયા। ભગીરથ રાજાને ભોળાનાથે દર્શન આપીને વરદાન આપ્યું કે હિમાલય પુત્રી ગંગાના પ્રચંડ પ્રવાહને હું મારી જટામાં ઝીલીશ અને તારું તથા પૃથ્વી પરના જીવોનું કલ્યાણ કરીશ, તું ચિંતામુક્ત થઈને ગંગાનું આહવાન કર। પોતાના કાર્યની સફળતાથી પ્રસન્ન થયેલ ભગીરથ રાજાએ ગંગાજીનું આહવાન કર્યું। આથી ગંગાજીએ સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરવા માંડ્યું, પણ ત્યાં જ ગંગાજીને થોડું અભિમાન આવી ગયું કે પોતાના ધસમસતા પ્રવાહને મહાદેવજી પણ ઝીલી શકશે નહીં અને પ્રવાહમાં તણાઈ જશે, આ તો ભોળાનાથ હતા। ગંગાજીના અભિમાનને ભોળાનાથ તરત જ જાણી જ ગયા। આથી મનોમન ગંગાનો ગર્વ ઉતારવા માટે જેવી ગંગા શિવના મસ્તક પર પડી તેવી જ મહાદેવે પોતાની જટામાં લુપ્ત કરી દીધી। ગંગાજીને તેમાંથી બહાર નીકળવું કઠિન થઈ પડ્યું, તે તો મહાદેવની જટામાં જ ઘૂમરીઓ ખાવા લાગી। ગંગાજી પૃથ્વી પર આવવા છતાં તેમનો પ્રવાહ ક્યાંય દેખાયો નહીં। આથી ભગીરથને ચિંતા થઈ, તેમણે ભોળા શંભુને પ્રાર્થના કરી કે હે ભગવાન,
મારું કાર્ય સફળ થવામાં આપ જ મને મદદ કરો। અંતે ભગીરથની પ્રાર્થનાથી શંભુએ ગંગાજીને પોતાની જટામાંથી મુક્ત કરી અને હિમાલય પર્વત પર આવેલા બિંદુ સરોવરમાં તેને વહેતી મૂકી। અહીંથી ગંગાના 7 પ્રવાહ થયા, પૂર્વ દિશામાં 3 પ્રવાહ થયા। તે પ્રવાહો હુલાદીની, પાવની અને નલિનીના નામે ઓળખાયા। પશ્ચિમ દિશામાં 3 પ્રવાહો ગયા, તે ચક્ષુએ સીતા અને સિંધુના નામે પ્રસિદ્ધ થયા અને એક પ્રવાહ ભગીરથ રાજાની સાથે ચાલવા માંડ્યો, આથી તે ભગીરથીના નામથી પ્રસિદ્ધ થયો। હવે ભગીરથ રાજા રથમાં બેસીને પોતાના દિવ્ય રથને ગંગાને આગળ માર્ગ બતાવતા ચાલવા લાગ્યા। ગંગાનો પ્રવાહ રથની પાછળ પાછળ ભયાનક ખડભડાટ અવાજ કરતો ચાલવા માંડ્યો। ગંગાનું સ્વર્ગમાંથી ઉત્તરાયણ થયું તે જાણીને મુનિઓ તપસ્વીઓ અતિ ખુશ થયા। દરેકે પોતપોતાના વાહનમાં બેસીને ગંગાના દર્શન કરવાને આવવા લાગ્યા। ગંગાનો નિર્મળ પણ પ્રચંડ ધસમસતો પ્રવાહ પર્વતો ખીણો અને મેદાનો પસાર કરતો આગળ વધવા માંડ્યો। પવિત્ર ગંગાનું જળ મહાદેવજીના મસ્તક ઉપરથી વહેવાથી બમણું પવિત્ર બની ગયું, આથી તેમાં અનેક ઋષિ મુનિઓ ગંગામાં સ્નાન કરીને પવિત્ર બન્યા। ભગીરથ માર્ગમાં જહનુ મુનિનો આશ્રમ આવતો હતો, તે સમયે મુનિ યજ્ઞના કામમાં રોકાયેલા હતા। તેમાં ધસમસતી આવતી ગંગાના પ્રવાહે તેમના યજ્ઞ મંડપને જળમાં ડૂબાડી દીધો, આથી જહનુ મુનિ કોપાયમાન થયા અને એક અંજલિમાં સંપૂર્ણ ગંગા પ્રવાહને લઈને આચમન કરી ગયા। આથી ભગીરથ રાજાને એક નવા વિઘ્નનો સામનો કરવામાં આવ્યો। ગંગાના પ્રવાહ પાછળ પાછળ ચાલ્યા આવતા ઋષિઓ અને દેવોને આ કૌતૂહલ જોઈને ભયાનક આશ્ચર્ય થયું। ભગીરથ રાજાએ જહનુ મુનિના પગમાં પડીને ક્ષમા માંગી અને ગંગાને મુક્તિ આપવાને પ્રાર્થના કરી। ઋષિ મુનિઓ અને દેવોએ પણ મુનિની સ્તુતિઓ કરી, હે મુનિ, તમે ગંગાને મુક્ત કરો, આજથી તે તમારી પુત્રી ગણાશે। જહનુ મુનિએ પોતાના કર્ણ દ્વારાથી ગંગાને મુક્ત કરી, આથી ગંગાજી ભગીરથ પાછળ પાછળ વધ્યા અને ત્યારથી ગંગાનું નામ જાહ્નવી પડ્યું। જય શ્રી કૃષ્ણ।